नमस्ते विद्यार्थी मित्रों, आज आप धोरण 6 विषय गुजराती में चैप्टर 4 रविशंकर महाराज एना विषे अभ्यास करीशु। आ एक जीवन चरित्र से, एमना लेखक से धीरूभाई परीख। जन्म 31/8/1933। धीरूभाई ईश्वरलाल परीखनो जन्म विरम गाम में थयो हतो। जुदी जुदी शिक्षण संस्थाओं में तेमने भाषा साहित्यना विद्वान अध्यापक तरीके पोतानी सेवाओं आपी से। कविता विवेचन अनुवाद तेमज संपादन एमना रसना क्षेत्रों से। कुमार तेमज कवि लोक जेवा प्रतिष्ठ सामयिकोना तेवो तंत्री से। सप्पा संग्रह अपंगचिशील तेमज हाइकु संग्रह आज्ञा पर एमना नोंधपात्र प्रकाशनो से। प्रस्तुत कृति द्वारा लेखके रविशंकर महाराजना जीवन कार्य ने रसर्ती शैली में रजू कर्यो छे। महाराजना सादगी अने सेवाना अनेक प्रसंगों आपना जीवन माटे प्रेरणादायी बने छे। तो अहीं जोईए के महाराज अने वड़ी सेवक, प्रश्न करे छे के महाराज वड़ी सेवक एटले के महाराज एटले तो मोटो राजा, मोटो राजा तो सेवा करावे के सेवा करे। अहीं जैसे मुख सेवक एटले के जाहेरात प्रसिद्ध के प्रशंसानी इच्छा वगर चुपचाप सेवा करनार एटले के मुख सेवक के महाराज अने वड़ी सेवक। तो महाराज एटले तो मोटो राजा तो सेवा करावे के सेवा करे। हाँ, पण आ महाराज तो राज विनाना महाराज नवाई लागे से ने के राज विनाना ते वड़ी महाराज होय के नवाई लागे से के राज विनाना वड़ी महाराज होय। हाँ, आ नवाई पमाड़े तेवी पण खरी वात से के महाराज एटले के मोटो राजा, महाराज एटले के मोटो राजा ने के राज विनानी ते वड़ी महाराज होय के राज विनानी ते वड़ी महाराज होय। मोटो राजा, महाराज एटले मोटो राजा। अहीं लोकोना हृदय पर राज करनार समाज सेवक के अहीं हाँ आ नवाई पमाड़े तेवी पण खरी वात छे। लोकोना हृदय पर जेमनी सत्ता चलावे एवी ज आ महाराज। आ महाराजा ने तमे नथी ओळखता, लो तो हूँ एमनू नाम कहूँ। एमनू नाम रविशंकर व्यास, हजी ये ओळखान ना पड़ी के रविशंकर व्यास नाम अजाण्यू लागे से, प्रश्न करशे। अरे एज एमनू खरू नाम से, एने व्यास एज एमनी साची अटक से। आ तो एमना लोक हितना कार्यों थी, एमनी निस्वार्थ प्रवृत्तिओ थी लोकोए ज एमने महाराजनो बिरुद आप्यू से। आम ए महाराज तरीके प्रसिद्ध थया से। आ महाराज एटले गुजरातना मुख सेवके रविशंकर महाराज। मुख सेवक एटले के जाहेरात प्रसिद्ध के प्रशंसानी इच्छा वगर चुपचाप सेवा करनारू। एमने रविशंकर दादा पण कहता के रविशंकर महाराजनो जन्म के 1940 महा महीनानी वद 14 दिवसे एटले के महाशिवरात्रिना रोज थयो हतो। ईस्वीसन 1884 फेब्रुआरी महीनानी 25 तारीखे खेड़ा जिल्लाना रढ़ू गामे जन्मेला रविशंकरना पिताश्रीनु नाम शिवराम भाई अने मातुश्रीनुं नाम नाथीबा हतुं। पिताની પાસેથી જીવનમાં સારી ટેવો કેળવવાનો અને માતા પાસેથી ખૂબ ચાવી ચાવીને ખાવાની આરોગ્યની ચાવીનું શિક્ષણ એ બાળપણમાંથી જ પામ્યા હતા। બાળપણથી જ એમનો સ્વભાવ સાહસિક અને નીડર હતો। દિન દુઃખી પ્રત્યેની લાગણીવાળું હૈયું પણ એમને બાળપણથી જ મળ્યું હતું। બાળપણથી જ એ ઘરમાં નાના મોટા કામોમાં મદદ કરતા હતા। ખેતીનું પ્રત્યેક કામ એ શીખી ગયા ને હોશથી એ કામ સેતરાઈ પણ જતા। કોઈ પણ કામમાં એમને શરમ સંકોચ અને નાનપ નહીં, કોઈ પણ કામમાં હલકાપણું નાનપ નહીં અને નાનું કે મોટું કોઈ પણ કામ તેમને મન મહિમાવતું
એટલે મન મહેમાવતું એટલે કે ગૌરવવાળું કે મોટા થયા પછી પણ એમને કામ કરવાની વૃત્તિ છોડી નહીં. હા, એમના કામની દિશા બદલાઈ. મહાત્મા ગાંધીજીના પરિચયમાં આવ્યા પછી એમને અનેક કામો ઉપાડી લીધા. એ જે કામ ઉપાડે તેમાં દિલ દઈને જોડાઈ જાય, કે એ જે કામ દિલ દઈને, એટલે કે અહીં એ રૂઢિ પ્રયોગ છે કે દિલ દઈને જોડાઈ જાય. દિલ દઈને એટલે કે ખૂબ ઉત્સાહ અને ધગસથી. મહાત્મા ગાંધીએ તો કહેલું પણ ખરું, બસ મહારાજની આ ખૂબી છે, તેમને જ કામ સોંપો તેમાં એ પોતાનો આત્મા રેડી દે છે અને તેથી જ એમનું કામ ઝળકે છે અને તેથી વધુ સારું અસર પડે છે. ગાંધીજી સાથેના પરિચય એમ પછી એમને ભારતને આઝાદીની લડતમાં ઝપલાવ્યો, યજમાન વૃત્તિનો ધંધો પડ્યો, વિલાયતી કપડાં છોડ્યા, ગામ ઘર બધું છોડી એ રાષ્ટ્રના કામમાં લાગી ગયા. બધું ગામનું જે ઘર બધું છોડી દીધું અને રાષ્ટ્રના કામમાં લાગી ગયા. ચરખો ચલાવી, ખાદીના વસ્ત્રો પહેરવા, કે ચરખો ચલાવી ખાદીના વસ્ત્રો પહેરવા, સાદું ખાવું પીવું અને સાદાઈથી રહેવું એ હવે એમને જીવન મંત્ર બની ગયું. કે સાદું ખાવું પીવું અને સાદાઈથી રહેવું એ હવે એમનું જીવન મંત્ર બની ગયું. ધીમે ધીમે રાજકીય પ્રવૃત્તિઓ સ્થાને લોક પ્રવૃત્તિ એમના જીવનમાં પ્રવેશ કર્યો. કે ધીમે ધીમે કે એમના જે જીવનમાં લોક પ્રવૃત્તિએ એમના જીવનમાં પ્રવેશ કર્યો પછી તો એ જ પ્રવૃત્તિ મુખ્ય બની ગઈ. લોકસેવાના ક્ષેત્ર એમણે પ્રથમ પ્રકરણ માંડેલા ઈસવીસન 1911માં વડોદરામાં તેઓ ફતેહસિંહ રાવ અનાથાશ્રમમાં 2-3 છોકરાઓને દાખલ કરવા ગયા હતા. અનાથાશ્રમમાં વડાએ રવિશંકરને ફાળો ઉઘરાવવા કહ્યું ત્યારે તો એ કામ એમને માટે સાવ નવું હતું, પણ એમને આ કામ માથે ઉપાડી દીધું. ઘેર ઘેર ફરીને એમને એ આશ્રમ માટે ઠીક ઠીક રકમ એકઠી કરી. ત્યાર પછી ધીમે ધીમે એમને આવા જ કામોમાં પોતાની જાતને જોતરવા માંડી. એકવાર કે પેટલાદથી દૂર આવેલા જોગણ ગામમાં એમને જવાનું થયું એમને જોયું તો ત્યાં નરી ગંદકી. ગામમાં ઠેર ઠેર ગરીબાઈ ઢોક્યા કરે. આ ગરીબાઈ અને ગંદકીથી એમનું દિલ ધ્રવી ઉઠવું. કે અહીં રૂઢિ પ્રયોગ છે કે દિલ ધ્રવી ઉઠવું એટલે કે ખૂબ દુઃખ થવું. અહીં દિલ ધ્રવી ઉઠવું એટલે કે ખૂબ દુઃખ થવું. રહી આ દૂષણનું, આ ગામડાનું જે ગરીબાઈ ગંદકી જોઈને એને ખૂબ દુઃખ થાય છે, આ દૂષણો દૂર કરવાનું એમને મનસુખો કર્યું. કે એમને આ જે દૂષણો દૂર કરવા માટે એને કે એમણે મનસુભો કર્યો. મનસુભો એટલે કે અહીં વિચાર કર્યો કે આ જે ગરીબોની જે ગંદકી છે એ દૂર કરવા માટે એને વિચાર કર્યો. આજુબાજુના ગામડામાં પણ એ જ પરિસ્થિતિ હતી. મહારાજ તો ગામડે ગામડે ફરવા લાગ્યા. દિવસમાં એક બપોરે કોઈ ગામમાં થોડા દાળ ચોખા મેળવીને ખીચડી રાંધી ખાય અને પછી એમને યાત્રા શરૂ થાય. પાણી પીવા માટે સાથે દોરો અને લોટો રાખે. દોરી અને લોટો એટલે કે મુસાફરીમાં કૂવામાંથી પાણી કાઢવાનું સાધન. ગામની ભાગોળે પ્રથમ નાહી ધોઈ લે. ભાગોળે એટલે ગામનું પાદર ને ત્યાં નાહી ધોઈ લે પછી એ ગામમાં પ્રવેશે. આ યાત્રામાં 2-3 વખત દોરી ખોવાઈ ગઈ હતી.
આથી એમને દોરી સાથે રાખવાનું માંડી વાળ્યું. હવે એમને એવો નિયમ લીધો કે બપોરે જમ્યા પછી પાણી પીવું, પછી ચોવીસ કલાક સુધી પાણી પીવું નહીં. આમ ઓછામાં ઓછી જરૂરિયાત વડે એમને સેવા આરંભી દીધી. એકવાર એમને સંદેશો મળ્યો કે કણબા નામના ગામમાં કે કોઈ વેપારીના ઘીના બે ડબ્બા ચોરાયા છે. મહારાજ તો પહોંચ્યા. કણબા ઘીના ડબ્બા ચોરી જોનાર માણસે એ મળ્યા અને એને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ પેલો માણસ માને ને. મહારાજ ઉપવાસ આદર્યા, પાણીનો પણ ત્યાગ કર્યો. પેલા પ્રવાસના મન પર ભાગે અસર થઈ અને બીજા જ દિવસે રાત્રે એ મહારાજ પાસે પહોંચી જાય છે અને ચોરી કબૂલી લીધી અને પોતે ચોરેલા ઘીના બે ડબ્બા પાછા આપ્યા અને ફરી ચોરી નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી. આવો જ બીજો પ્રસંગ બંને જડા ગામમાં બન્યો હતો. તે ગામમાં ચોરી થયાના સમાચાર જાણી મહારાજ ત્યાં પહોંચી ગયા. એમણે તો ચોરી કબૂલ ન કરે ત્યાં સુધી ખોરાક પાણી નહીં લેવાનું જાહેરાત કરી દીધી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ ઉપવાસ તો ચાલ્યા, ચોર આવે નહીં. ગામના લોકો અકળાતા હતા. મહારાજ બધાને શાંત રહેવાનું કહેતા હતા. મહારાજને ઉપવાસનો આઠમો દિવસ થયો. આખરે ચોરનો મન પીગળ્યું અને પસ્તાવો થયો. તેમણે ચોરી કબૂલ કરી લીધી. મહારાજને ઉપવાસ છૂટ્યા. આ તો વાત થઈ નાના ચોરોની, પણ મહારાજને તો માણસ પર એટલો બધો વિશ્વાસ કે બહાર વાટ્યાઓને સુધારવાનો પણ એ ચૂકે નહીં. બહાર વાટ્યો એટલે કે લૂંટફાટ કરનારો લૂંટાળો. અને ઈસવીસન 1922માં એમને પ્રથમવાર બહારવાટિયાઓનો ભેટો થઈ ગયો. સિપિયાલ ગામની તેઓ રાત્રે સરસ્વણી ગામે પાછા ફરતા હતા ત્યાં રસ્તામાં જ બહારવાટિયા ભેટી ગયા. કાચો પોચો માણસ હોય તો સાતીના પાટિયા બેસી જ જાય, પણ કાચું પોચું એટલે કે અહીં ડરપોક, કાચું પોચું એટલે કે ડરપોક માણસ કે અને માણસ હોય તો સાતીના પાટિયા બેસી જ જાય, પણ આ તો મહારાજ નરી નિર્ભયતાની મૂર્તિ. એમને તો બહારવટિયાઓને મહાત્મા ગાંધીની વાત કરી, આઝાદીની લડતની વાત કરી, બહારવટિયાઓનું જીવનનું કામ ઉપાડી લઈ કે સાચું બહારવટિયું ખેડવા સમજાવ્યું. પછી તો મહારાજે કોતરોમાં ભમી અનેક બહારવાટિયાઓને સુધારવાની પ્રવૃત્તિ કરી. આથી જ તો ઝવેરચંદ મેઘાણીએ એમને માણસાઈના દીવા કહ્યા હતા. આ રીતે એક તરફ તેઓ વ્યક્તિના જીવનને સુધારવાની પ્રવૃત્તિ કરતા, તો બીજી તરફ પ્રસંગ પડીએ લોકો પર આવી પડતી કુદરતી આપત્તિના સમયે પણ તેઓ સેવા કરવામાં પાસી પાણી કરતા નહીં. એક રાત્રે રવિશંકર મહારાજ સુંદરણા ગામે હતા ત્યારે ધોધમાર વરસાદ પડ્યો કે રવિશંકર મહારાજ જે ઘરમાં ઉતાર્યા હતા એ ઘરનું કરો તૂટી પડ્યો. વરસાદ કહે મારું કામ જેમ તેમ કરી રાત પસાર કરી વરસાદ હજુ પણ વરસતો જ હતો. પોતાની જવાબદારી પર એમને ઘરનારું તોડી પડાવ્યો. ગામ ઉતરી ગયું. ત્યાંથી વરસતા વરસાદમાં સાતી સમાણા પાણી કૂદતા મહારાજ નજીકના વડોદરા ગામે પહોંચ્યા. ત્યાં વરસાદથી અનેક મકાનો પડી ગયા હતા. મહારાજે દોરડાની મદદથી લોકોને નજીકના ઊંચાણવાળા ભાગ પર પહોંચાડ્યા. વરસાદના પલળતા અને ટાટે ધ્રુજતા મહારાજે કોઈના પડતા ઘરને ટેકા ગોઠવ્યા તો કોઈને સલામત સ્થળે ખસેડવાના કામમાં લાગી ગયા. લોકો તો એમને ભગવાનનો અવતાર માનતા. તો વળી કોલેરા જેવો ચેપી રોગ ફાટી નીકળ્યો કે ત્યાં કોલેરા જેવો રોગ ફાટી નીકળે છે. ત્યારે પણ મહારાજ રોગીઓને વહારે ઘસી જાય. ઈસવીસન
1941 बात से महाराजे सापा में समाचार वाचिया के कलोल गाम में कोलेरा फाटी निकलियो से अने माणसो टपोटप मरे से। महाराज त्या पहुंची गया त्यानी गंभीर परिस्थिति जोई तेवो अमदावाद आव्या अने केटलाक स्वयं सेवकों ने साथे लई कोलेराना रोगीओने सेवा करवा कलोल पहुंची गया। गामना लोको अंधश्रद्धा ने लीधे दवाखाना में जाय नहीं कोलेराना विस्तार में फरी फरी ने महाराज सहुने समझावे अने दर्दीओने दवाखाने लई जाए। एमने झाड़ा उल्टी साफ करिया दवाओ आपी लोकोने समझावा स्वयंसेवकों अने डॉक्टरनी व्यवस्था करी। आ बदाज कामों में महाराज जातने पण भूलीने एकरूप थई जता आवे वखते ए मृत्युनी पण परवा करता नहीं। दुष्काळ पड्यो छे एम सांभळता ज महाराजे त्यां मदते पहुंची जाय। एकवार बनासकांठा जिल्लाना दुष्काळ पड्यो हतो त्यारे महाराज त्यां पहुंची गया के एकवार के बनासकांठामां जे दुष्काळ पड्यो हतो त्यारे महाराज त्यां पहुंची गया हता। आ प्रदेशमां लोको पाणी माथे वलखा मारता होय से के अहीं અહીં જે કે ગામડે ગામડે કે અહીં કે વલખા મારતા હોય ત્યારે મહારાજે ગામડે ગામડે ફરી દિવસ રાત પરિશ્રમ કરી કૂવાઓ અને બોરિંગ કરાવ્યા। અહીં બોરિંગ એટલે કે જમીનમાં સારડી ઉતારી પાણી તેલ વગેરે કાઢવાની ક્રિયા કરાવી અને લોકોને એટલી બધી રાહત થઈ ગઈ કે તેઓ મહારાજને બોરિંગવાળા મહારાજના નામે ઓળખવા લાગ્યા હતા। અરે એ તો હજુ ઠીક, પણ જ્યારે માણસો હેવાન બની અંદરો અંદર લડે, કાપા કાપી થાય, હુલ્લડ થાય, ત્યારે પણ જાનને જોખમે મહારાજ ત્યાં પહોંચી જાય। ઈસવીસન 1941 અને 1947માં અમદાવાદમાં મોટું હુલ્લડું ફાટી નીકળેલું। મહારાજ તો નિર્ભય બની સુમસામ શેરીમાં ફરતા અને લોકોને સમજાવતા હિન્દુ કે મુસલમાન બધા જ મહારાજની વાત શાંતિથી સાંભળતા અને એમને આદર આપતા। હુલ્લડમાં મૃત્યુ પામેલા લોકોના શબનો અગ્નિ સંસ્કાર પણ મહારાજ જાતે કરતા। આવા તો અનેક પ્રસંગો મહારાજના જીવનમાંથી ચડી આવશે। આ બધા જ પ્રસંગોએ મહારાજની માનવતાના, એમની અપાર હિંમતના, એમની અજેઠ સેવાવૃત્તિના દર્શન થાય છે। આમ સતાએ મહારાજે કદી પોતાનો કામોના ઢંઢેરો પીટ્યો નથી। જાત જાહેરાતથી તો એ સદાએ દૂર જ ભાગે મૂંગા મૂંગા સેવા કરવી એ જ એમનો જીવન ધર્મ હતો। આથી જ તો એમને સોમુખ સેવક તરીકે ઓળખે છે। સોમો વર્ષ ચાલતું હતું ત્યારે મહારાજનો સ્વર્ગવાસ થયો જ્યારે સોમો વર્ષ ચાલતું હતું ત્યારે એ મહારાજનો સ્વર્ગવાસ થયો હતો। હવે અહીં જે શબ્દ સમજૂતી છે એ જોઈએ તો એમાં મુખ સેવક એટલે કે જાહેરાત પ્રસિદ્ધ કે પ્રશંસાની ઈચ્છા વગર ચૂપચાપ સેવા કરનાર અને કે વિરોધ એટલે કે કદરૂપે લોકોએ આપેલું નામ કે ઉપનામ નાનમ એટલે કે હિંતા નાનમ મહિમાવતું એટલે ગૌરવવાળું ઝળકવું એટલે કે ઝળહળી ઉઠવું વિલાયતી એટલે કે પરદેશી બનાવટનું કાચું પૂછું એટલે કે અહીં ડરપોક નિર્ભય એટલે કે નિડર કોતર એટલે કે નદી કિનારાની બકુલો ગરનાળું એટલે કે પાણી વહી જાય તે માટે બાંધેલો સાંકડો માર્ગ અને સાથી સામણું એટલે કે સાથી સરખું કરો એટલે કે ઘરની બાજુની દિવાલ ભીત વહારે એટલે કે મદદે સ્વયંસેવક એટલે કે કોઈ ખાસ પ્રસંગે પોતાની મેળે સેવા આપનાર બોરિંગ એટલે કે જમીનમાં શેરડી ઉતારી પાણી તેલ વગેરે કાઢવાની ક્રિયા સાર કામ એટલે કે અહીં એ રીતે તૈયાર કરેલું બોર કૂવું હેવાન એટલે કે અહીં દુર્ગુણોવાળું માણસ અને જીવન ધર્મ એટલે કે જીવનનું મુખ્ય કર્તવ્ય
અહીં રૂઢિ પ્રયોગ છે એ જોઈએ તો એમાં સેતરાઈ જવું એટલે કે કર્મ કામચોરી વિના કામે લાગવું, દિલ દઈને એટલે કે ખૂબ ઉત્સાહ અને ધગસથી કામમાં કામમાં આત્મા રેડી દેવું એટલે કે પૂરેપૂરી લગ્નથી કામ લગનથી કામ કરવું, પગરણ માંડવા એટલે કે શરૂઆત કરવી, માથે ઉઘાડી લેવું એટલે કે જવાબદારી લેવી, દિલ દ્રવી ઉઠવું એટલે કે ખૂબ દુઃખ થવું, માંડી વાળવું એટલે કે કામ બંધ કરવું, પાસી પાણી કરવી એટલે કે પાસા હટવું. હવે એના પછી અહીં અહીં જે અભ્યાસ આપેલું છે એ જોઈએ તો અભ્યાસમાં કે પ્રશ્ન એકમાં નીચેના પ્રશ્નનો ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. એમાં પહેલું છે કે રવિશંકર વ્યાસને મહારાજનું બિરુદ કોણે આપ્યું, તો એમાં આવશે ગ લોકોએ આપ્યું. અને બીજું છે કે ધીમે ધીમે રાજકીય પ્રવૃત્તિને સ્થાને મહારાજના જીવનમાં સાનો પ્રવેશ થયો, તો એમાં બીજું છે એમાં આવશે ખ કે લોક પ્રવૃત્તિનો, એમાં આવશે બીજું ખ. અને એના પછી ત્રીજું રવિશંકર મહારાજને માનસાને દીવા કોણે કહ્યા છે, તો એમને કોણે કહ્યા છે માણસાને દીવા કે એમને ઝવેરચંદ મેઘાણીએ કહ્યા છે. હવે એના પછી પ્રશ્ન બેમાં કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. એમાં પહેલો પ્રશ્ન છે કે બાળપણમાં રવિશંકર મહારાજનો સ્વભાવ કેવો હતો, તો બાળપણમાં રવિશંકર મહારાજનો સ્વભાવ સાહસિક, નિડર, દયાળુ અને પરગજુ હતું. અને બીજું કે મહારાજ કામ કરવાની કઈ ખૂબી ધરાવતા હતા, તો મહારાજ જે કામ હાથમાં લેતા તેમાં પોતાનું આત્મા રેડી દઈને કામ કરવાની ખૂબી ધરાવતા હતા. ને ત્રીજું જોગણ ગામમાં મહારાજે શું જોયું, તો જોગણ ગામમાં રવિશંકર મહારાજે ગરીબાઈ અને ગંદકી જોઈ. અને ચોથું કે મહારાજ મોક્ષસેવક તરીકે શા માટે જાણીતા છે, તો કશી પ્રસિદ્ધ વિના કોઈની પ્રશંસાની ઈચ્છા વિના મૂંગા મૂંગા લોકસેવા કરવી એ મહારાજનો જીવન મંત્ર હતો, તેથી તેઓ મોક્ષસેવક તરીકે જાણીતા હતા. હવે એના પછી પ્રશ્ન ત્રણ છે એ જોઈએ, એમાં નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન છે કે રવિશંકર વ્યાસને મહારાજનો બિરુદ કેમ મળ્યું, તો રવિશંકર વ્યાસે લોકહિતના અનેક કાર્યો કર્યા, સમાજમાં નિસ્વાર્થ ભાવે વિવિધ પ્રવૃત્તિઓ કરી, એ રીતે રવિશંકરે લોકોના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કર્યું, તેથી લોકો દ્વારા તેમને મહારાજનું બિરુદ મળ્યું. હવે બીજું છે કે ઝવેરચંદ મેઘાણીએ મહારાજને માનસાઈના દીવા કેમ કહ્યા, તો મહારાજને માણસ અને તેની માણસાઈમાં શ્રદ્ધા હતી, ચોર હોય કે બહાર વાટ્યો મહારાજ એને મળીને એનામાં પરિવર્તન લાવીને જ કહેતા, કોતરોમાં ફરી ફરીને એમને બહાર વાટ્યાઓને સુધાર્યા, એમના હૃદયની માણસાઈને બહાર લાવ્યા, તેથી ઝવેરચંદ મેઘાણીએ મહારાજને માણસાઈના દીવા કહ્યા. અને ત્રીજું મહારાજ કઈ કઈ આપત્તિ સમયે મદદે દોડી જતા, તો ક્યાંક નદીમાં પૂર આવ્યું હોય કે ભારે ધરતીકંપ થયો હોય, ક્યાંક કારમો દુકાળ પડ્યો હોય કે ભયાનક રોગચાળો ફેલાયો હોય, ક્યાંક કોમ વચ્ચે રમખાણો થયા હોય, મહારાજ આવી કોઈ પણ પ્રકારની આપત્તિ સમયે લોકોની મદદે દોડી જતા. હવે અહીં સધ્યાય છે એ જોઈએ, તો સધ્યાયમાં પ્રશ્ન એકમાં નીચેના પ્રશ્નોનો જવાબ લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે કે રવિશંકર મહારાજના બાળપણના કયા સંસ્કારોએ તેમના પર અસર કરી, તો એમાં રવિશંકર મહારાજનો હૃદય કે બાળપણથી જ ગરીબ અને દુઃખી જીવને જોઈને દુઃખી થતો, બાળપણથી જ તેઓ નીડર અને સાહસિક હતા, પિતાની પાસેથી તેઓ જીવનમાં સારી ટેવો કેળવવાનું શીખ્યા હતા, માતા પાસેથી તેમને ખૂબ ચાવીને ખોરાક ખાવો એ આરોગ્યની ચાવી પ્રાપ્ત થઈ હતી, ઘર તેમજ ખેતીના દરેક કામ શરમ સંકોચ કે નાનક વિના હોશથી તે ઉપાડી લેતા, બાળપણના આ સંસ્કારોએ રવિશંકર મહારાજના જીવન પર અસર કરી હતી. હવે બીજું છે કે મોક્ષસેવક મહારાજે લોકસેવકના કયા કયા કાર્યો કર્યા, તો ક્યાં ક્યાં કાર્યો કર્યા, કયા કયા કાર્યો કર્યા, તો મોક્ષસેવક
रविशंकर महाराजे लोक सेवाना अनेक कार्यों करिया। अनाथाश्रम माटे फाळो उघरावियो, गामोमांथी गरीबाई अने गंदगी दूर करवानो प्रयत्न कर्यो अने अने बहारवासियाओने हृदय परिवर्तन कराव्या। कुदरती आफतोमां लोकोने मदद करी, दुष्काळमां लोको माटे पाणी अने खोराकनी व्यवस्था करी, कोलेराना दर्दीओने मदद करी, हुल्लेडोमां शांति स्थापवा माटे पोते फर्या। अने तीजुं छे के रविशंकर महाराजना कार्योथी समाजना लोकोने शो लाभ थयो। तो रविशंकर महाराजना कार्योथी अनाथाश्रमने आर्थिक मदद मळी अने गामडामांथी गरीबी अने गंदगी दूर थया, दूषणो दूर करवा तेओ गामडे गामडे फर्या। तेमने चोरोने चोरी सेडावी अने बहारवातियाओने लूटफाट करवानो काम सोडाव्यो। कुदरती आफत वखते लोकोने रविशंकर महाराजनी भारे रूप अने मदद मळती। अने चोथुं छे के रविशंकर महाराजनी हिम्मतना दर्शन कया प्रसंगमां थाय छे। तो ईस्वीसन 1941 अने ईस्वीसन 1946 में अमदावादमां मोटा हुल्लड थया। माणसो हेवान बनी अंदरो अंदर लड़ता हता, कापा कापी चालती हती। ए वखते महाराज निर्भय बनीने सुमसाम शेरीओमां फरता अने लोकोने समझावता हुल्लडमां अनेक माणसो मृत्यु पाम्या। एमना सबूनो महाराजे जाते अग्नि संस्कार कर्या। आ प्रसंगमां रविशंकर महाराजनी हिम्मतना दर्शन थाय से। प्रश्न 5, रविशंकर महाराजनो जीवन मंत्र शो हतो? के कातेली खादीना सादा वस्त्र पहेरवा, सादु खावु पीवु अने सादाईथी रहेवु ए रविशंकर महाराजनो जीवन मंत्र हतो। सरतु महाराज शब्दना जुदा जुदा अर्थ लखो। तो एमां महाराज शब्दना जुदा जुदा अर्थ से, पेलू के मोटो राजा सम्राट अने बीजो रसोईयो अने तीजो के संत महंत अने चौथो यजमान वृत्ति करनार धोर अने सातमो के दिवस रात अंधश्रद्धा झाड़ा उल्टी जीवन धर्म। आ शब्द साथे साथे केवा लखाय से? के जवाब से सामासिक शब्द भेगा लखाय से। दिवस रात अंधश्रद्धा झाड़ा उल्टी तेमज जीवन धर्म मानसिक शब्दों से तेथी साथे साथे लखाय से। हवे एना पछी के बीजू से के सूचना प्रमाणे लखो। तो एमा पेलू से के पाठमां वपरायेल शब्दों गामडे गामडे काचो पोचो जेवा बीजा शब्दों शोधीने लखो। आ शब्दों वाक्य में प्रयोग करो। तो एमा शब्दों से के एमा शब्दों से के भमी भमी ने घेर घेर नाना मोटा कूदता कूदता पलड़ता पलड़ता ने ध्रुजता ध्रुजता धीमे धीमे खावा पीवानू चावी चावी ने अंदरो अंदर ने टपोटप अने मूंगा मूंगा शब्दों अने तेना वाक्य प्रयोग भमी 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 ने अमे खूबज थाकी गया हता। अमे घेर घेर फरी नाना मोटा सोने ए मंदिर विषे पूछ्यो। कादव कूदता कूदता अमे आगळ वध्या, पलड़ता पलड़ता जवू पड़े तेम हतु। ठंडी थी ध्रुजता ध्रुजता धीमे धीमे अमे मंदिरे पहुँचे। खावा पीवानू पतावियू, चावी चावी ने खावू शक्य नहोतु। अंदरो अंदर एकबीजाने मदद करी टपोटप काम पतावियू। पछी सो मूंगा मूंगा चालवा मांडिया। अने बीजू से के बे वाक्य वच्चे अने पण परंतु जेवा शब्द मूकी अर्थपूर्ण फकरो बनावो। तो एमा जवाब से के अर्थपूर्ण फकरो भमी भमी ने अमे खूब थाकी गया हता। अमे गाम में घेर घेर फर्या अने नाना मोटा सोने पूछ्यो पण कोईए मंदिर बताव्यो नहीं। अमे धीमे धीमे चालता हता त्यां वरसाद पड्यो तेथी खूब कादव थयो। कादव हतो सता अमे ए कूदता कूदता आगळ चाल्या, पलड़ता पलड़ता अने धूजता धूजता अमे मंदिरे पहोंच्या। भूख लागी हती परंतु चावी चावीने खावू शक्य नहोतुं तेथी झड़पथी खावानुं पतावियो। सोए एकबीजाने मदद करी अने टपोटप काम पतावियो। त्यारबाद सो मूंगा मूंगा चालवा मांडिया। हवे एना पछी
एना पछी अहीं जे तमे लखेल फकरो वर्ग समक्ष वाँचो जे तमे फकर लख्यो छे ए तमारे वाँचवानो से। हवे अहीं प्रश्न त्रण से नीचेना कोष्टकमांथी अर्थपूर्ण शब्द बताई शब्दोना शब्दकोशना क्रम में तमारे गोठवानो छे। तो अहीं ते अर्थपूर्ण शब्दों से के जनक करा जनक अने करा कर कर से अहीं जनक अने करा जनक अने करा अने हार रज आ रीते हार रज पहला आवशे जनक पछी करा पछी हार रज पछी महाराज सरस मुख दादा पूज्य कणी सेवक तक कर अने हर एम आवशे। तो अहीं पहला जे से के अहीं कवशे कवशे अहीं आवशे के कवशे अहीं जे कवशे अने हर पछी कमो पछी अहीं महाराज अहीं से महाराज पछी सरस सरस अने अहीं जनकर अने ताकणी अने अहीं से पूज्य पछी से अहीं दाद आ रीते अहीं हद आ रीते अहीं जे आपेलू से। हवे प्रश्न चार से ए जोईए तो प्रश्न चार में तमारा विस्तारोनी परोपकारी व्यक्ति विषे पांच सात वाक्य लखो। तो एमा के परोपकारी व्यक्ति विषे जे तमारा विस्तार में जे परोपकारी व्यक्ति होय एना विषे तमारे पांच सात वाक्य लखवानो छे। के जेम के रमण भाई मारा विस्तारनी एक परोपकारी सेवाभावी व्यक्ति छे। एमना सादगीभर्या जीवन साथे त्याग समर्पण अने सेवाना गुणों लखायेला छे। जीवन दयाना कार्यो करवा ते सदा तत्पर रहे छे। हूँ मित्रों साथे सोसायटीना छांपे ऊभो हतो एटलामां एक बाइक सवारे नाना गलोडियाने जोरदार टक्कर मारी गलोडियो तरफड़वा लाग्यो। हूँ रमण भाई ने तरत बोलावी लाव्यो। रमण भाई पोताना घरे थी चादर लेता आव्या गलोडिया ने चादर में लीधू। हूँ गलोडिया ने लईने रमण भाई ने बाइक पासर बेठू। अमे नजीक में आवेला पशु पंखी चिकित्सालय में पहुँचा। गलोडिया ने जरूरी सारवार मिली गई आम गलोडिया नो जीव बची गयो। रमण भाई आवा अनेक सेवाना कार्यो करता रहे से। प्रश्न पांच से के अमे कोई ने मददरूप थया हो तो प्रसंग विषे लखो। तो मीना मारी एक बहनपणी हती एना पप्पानु अवसान थयुं हतुं अने एनी मम्मी मजूरी करती हती। ते भणवामां होशियार हती पण साव गरीब हती। ते मारी मम्मी ने वात करी मम्मी घर खर्चमांथी बचत करी अने एने आपती। हूँ मारा पॉकेट मनीमांथी पण बचत करती मेहमानो पैसा आपे तो ते पण भेगा करती। भाई रक्षाबंधन आपे तो पैसा भेगा करती। आम बचत करीने भेगा करेला पैसा थी मीना ने फी पुस्तकों तेमज अन्य मदद करती। हवे एना पछी प्रश्न थशे के नीचेना परिस्थिति में तमे शुं करशो विचारो अने लखो। तमारे विचारीने लखवानुं छे। जेम के तमे रस्ता पर जता हो अने अकस्मात थयेला जुओ तो हूँ रस्तो पर जतो हों अने अकस्मात थयेलो जोउं तो तात्कालिक सारवार माटे 108 गाड़ी बोलावुं बीजा लोकोने पण मदद माटे बोलावुं। अकस्मातनो भोग बनेलाने तात्कालिक शक्य एटली मदद करूँ। अने बीजू रमता रमता तमारा मित्रने इजा थाय तो रमता रमता मारा मित्रने इजा थाय तो एने प्राथमिक सारवार आपूँ। तात्कालिक राहत थाय एवुं
उपचार करूँ अने तेने तरत ज दवाखाने लई जाऊँ। अने तीजो पूर आवे तो पूर आवानी शक्यता हो त्यारे हूँ लोकोने तात्कालिक ऊंचाणवाड़ा भागों में जता रहेवानी जाण करूँ। सलामत जग्याए तेमने लई जवामां मदद करूँ। खाद्य सामग्री पीवानुं पाणी कपड़ा अने अन्य साधन सामग्री एकठी करी जरूरियातमंदोने पहोंचती करूँ। अने चौथो छे के तमारी नजर सामे क्यांय अचानक आग लागे तो मारी नजरे सामे क्यांक अचानक आग लागे तो फायर सेफ्टीना साधनों उपयोग करूँ। आग बुझावा तत्कालिक पाणीनी व्यवस्था करूँ। आग में सपड़ायेला लोकोने बहार लावाना उपायो करूँ। तात्कालिक फायर ब्रिगेडनो संपर्क करी आग बुझावानो प्रयत्न करूँ। હવે પ્રશ્ન સાત છે એ જોઈએ તો પ્રશ્ન સાતમાં નીચેના વિશે ચાર પાંચ વાક્ય લખો। એમાં પહેલું છે ફાયર બ્રિગેડ, તો એમાં આગને કાબૂમાં લેવા અને જાનહાનિ અટકાવવા માટે જે ખાસ પ્રકારની સુવિધા સેવા ઊભી કરવામાં આવી છે તેને ફાયર બ્રિગેડ સર્વિસ તરીકે ઓળખવામાં આવે છે। એમાં નોકરી કરતા કર્મચારીઓને ખાસ પ્રકારની તાલીમ તેમજ વિશેષ પ્રકારનો ગણવેશ આપવામાં આવે છે જેમાં આગનો જોખમ વધુ હોય એવા પેટ્રોલિયમ રિફાઇનરી ઓઇલ એન્ડ નેચરલ ગેસ કેમિશન રાસાયણિક ખાતર ઉદ્યોગને પોતાની આગવી ફાયર બ્રિગેડ વ્યવસ્થા હોય। અને બીજું 108 એમ્બ્યુલન્સ સર્વિસ, તો એમાં અકસ્માતનો ભોગ બનેલા લોકો માટેની આ મહત્વની તાત્કાલિક સેવા છે। ટેલિફોન દ્વારા 108 નંબર જોડતા જ એમ્બ્યુલન્સ હાજર થઈ જાય તે દર્દીને ઝડપથી નજીકની હોસ્પિટલમાં વિના મૂલ્યે પહોંચાડે છે। પ્રસ્તુતિ કે દુર્ઘટના વખતે ગુજરાત સરકારની આ સેવા આશીર્વાદરૂપ છે। ઇમરજન્સી મેનેજમેન્ટ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ EMRI દ્વારા આ સેવા પૂરી પાડવામાં આવે છે। અને ત્રીજું કે આપત્તિ વ્યવસ્થાપન કચેરી ડિઝાસ્ટર મેનેજમેન્ટ એટલે કે પૂર કે ભૂકંપ જેવી કુદરતી આફતો સામે આપત્તિ વ્યવસ્થાપન કચેરી બચાવ નિયંત્રણ તેમજ માર્ગદર્શનનું કામ કરે છે। આ કચેરીના કર્મચારીઓ આધુનિક ટેકનોલોજીથી સુસજ્જ હોય છે। તે લોકોને ઓછામાં ઓછું નુકસાન થાય એ માટેની કામગીરી કરે છે। આ સંસ્થાના બંધારણીય વડા તરીકે ભારતના વડાપ્રધાન હોય છે ને દરેક રાજ્યમાંથી સંસ્થાઓમાં 8 સભ્યો લેવામાં આવે છે। અને ચોથું સ્વૈચ્છિક સંસ્થાઓ NGO, તો સ્વૈચ્છિક સંસ્થાઓ પ્રજાકીય સેવાના કાર્યો સરકારની કશી મદદ વિના નહીં નફો નહીં નુકસાનના કારણે ધોરણે કરે છે। રાજ્ય સરકાર જ્યાં પહોંચી વળે નહીં ત્યાં આ પ્રકારની સંસ્થાઓ કાર્યરત રહે છે। સ્વાસ્થ્ય શિક્ષણ પર્યાવરણ મુક્ત પ્રાણીઓ તેમજ પોષિત વર્ગના લોકો માટે આ સંસ્થાઓ કામ કરે છે। કેટલાક સંગઠનો જ્ઞાતિ આધારિત હોય છે, કેટલાક શહેર પૂરતા છે, તો કેટલાક સંગઠનો રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તરના NGO છે। હવે ડૉક્ટર, તો ડૉક્ટર તબીબનો વ્યવસાય સમાજમાં ઉમદા માન ભર્યો અને પવિત્ર ગણાય છે। ડૉક્ટરો સમાજના બધા વર્ગો સાથે સંકળાયેલા હોય છે। ડૉક્ટરનો મુખ્ય ઉદ્દેશ માનવતા અને સમાજની સેવાનો છે, તેમાં નફો કે આર્થિક વળતર અને ગુણ બાબત છે। ડૉક્ટરોએ કાયદા ઉપરાંત એમના નૈતિક ધોરણ અને વર્તન માટે તબીબી આચારસંહિતાનું પાલન કરવાનું હોય છે। વિશ્વના તબીબી મંડળોએ વૈશ્વિક સ્વીકૃતિથી તબીબોના કાર્યવર્તન અને ફરજો બાબતમાં સર્વમ સામાન્ય જે નિયમો બનાવ્યા છે તેને તબીબી આચારસંહિતા કહે છે। હવે એના પછી અહીં નીચેના શબ્દ માટે એક શબ્દ આપો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો। એમાં પહેલું છે કે નદી કિનારા પાસેની બખલો એટલે કે કોતર, અને બીજું પાણી આવવા જવા માટે બાંધેલો સાંકડો માર્ગ એટલે કે ગરનારું, અને ત્રીજું ઘરની બાજુની દિવાલ એટલે કે કરો, અને ચોથું કોઈ ખાસ પ્રસંગે પોતાને મેળે સેવા આપનાર એટલે કે સ્વયંસેવક, અને પાંચમો જીવનનું મુખ્ય કર્તવ્ય એટલે કે જીવન ધર્મ। તો વિદ્યાર્થી મિત્રો, આ જે ચેપ્ટર છે એ અહીં પૂર્ણ થાય છે। થેન્ક યુ।